સુરતમાં ઉનાળો આવતા જ લોકો ઘરમાં બટેટાની વેફર બનાવે છે અને આ ક્રેઝ વર્ષોથી ચાલી રહ્યો છે. ત્યારે ઉનાળાની શરૂઆત સાથે જ બટેટાના ભાવમાં ઘટાડો જોવા મળતા વરાછા અને કાપોદ્રા વિસ્તારમાં બટેટાનું અઢળક વેચાણ જોવા મળ્યું હતું. ઉનાળામાં બટેટાના ભાવમાં ઘટાડો જોવા મળતા છેલ્લા ઘણા વર્ષોથી શહેરીજનોને ઘરમાં બટેટાની વેફર બનાવવાનો ક્રેઝ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે હાલમાં ઉનાળો શરૂ થતા જ માર્કેટમાં બટેટાનો અઢળક જથ્થો આવતા બટેટાના ભાવો પણ ગગડ્યા છે, જેને લઈ વરાછા અને કાપોદ્રા વિસ્તારમાં બટેટાની ખરીદી કરતા લોકોની ભારે ભીડ જોવા મળી હતી. મહિલાઓ મોટી માત્રામાં બટેટાની ખરીદી કરતી નજરે પડી હતી. હીરાબાદ બટેટા લેવા બટેટાની વેફર બનાવવાની છે અને 12 રૂપિયા કિલો આપે છે. મારે એક મણ લેવા છે. સસ્તા લઈ ગયા એટલે અહીંયા વીણવા બેઠા. 20 કિલો. યોગેશભાઈ કાપોદરા. તારે બટેકા લેવા આવ્યો. કેટલા કિલો બટેકા લીધાના? શું લેવા લીધા? એક મણ બટેકા લીધા છે અને વેપાર એવું બધું પાડવાનું છે. કેવું લાગે તમને? સારું લાગે. અમે અત્યારે જવાનગર રોડ ઉપર કાપોદરા વિસ્તારમાં બટેટા વેચી રહ્યા છે કે ગ્રાહકને શાંતિ થાય કે અમને અહીંયા સસ્તું પડે છે ને આખા સુરત કરતાં અમે અહીંયા હોલસેલના ભાવમાં બટેટા 12 રૂપિયા કિલો વેફરના અમે આપીએ છીએ. એટલે એટલી અમારી વિનંતી છે, સુરતમાં કોઈ પણ જગ્યાએ બેન વડીલોને કહેવામાં આવે છે કે બટેટાની વેફર પાડવાની હોય તો તમે અહીંયા આવજો અમારી પાસે અને સુરત કરતાં સસ્તો ને સારી ક્વોલિટી અમે આપીશું. એનું કારણ એમ છે કે અત્યારે ગરમીનો પોર કોને બનાવી નથી વેફર ને આ જો કે બટેટા એ ઉત્પાદન વધારે છે એનું, એટલે એ હિસાબે સસ્તા પડે છે અત્યારે બટેટા. રોજના અમે 15,000 થી 20,000 કિલો બટેટા વેચીએ છીએ. અત્યારે બટેટા અમે 12 રૂપિયા કિલો આપીએ છીએ વેફર પાડવા માટેની. માટે નહીં, લોકો અત્યારે સારી ગ્રાહકી સારી છે ને સારા લોકો અહીંયા લેવા અમારે આવે છે ને અમારે તો દર વર્ષના બાંધેલા છે ને કાયદેસર અમારી પાસે જ લઈએ છીએ. એક એક કસ્ટમર 1.5 મણ 2 મણ લઈ જાય છે. અમારા કસ્ટમરને એટલું કહેવામાં માંગુ છું કે બેન વડીલ સોસાયટીમાં હું બધાને કહેવા માંગુ છું કે આપણે અહીંયા આવજો, તમને રિઝનેબલ હોલસેલના ભાવમાં માર્કેટ કરતાં પણ સસ્તું તમને અહીંયા ક્વોલિટી સારી મળશે. દર વર્ષે ઉનાળાની શરૂઆત સાથે જ બટેટાના ભાવોમાં ઘટાડો જોવા મળતા તેની ખરીદી પણ જોવા મળે છે. વરાછા અને કાપોદ્રા સહિત શહેરના મોટાભાગના વિસ્તારોમાં બટેટાની ખરીદી માટે મહિલાઓ ઉમટી પડી હતી. બ્યુરો રિપોર્ટ સુરત.